નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલે આજે તેમની નર્મદા જિલ્લાની મુલાકાત દરમિયાન જિલ્લા પ્રશાસન દ્વારા સેવાભાવી સંસ્થાના સહયોગ થકી હાથ ધરાયેલ નોંધારાનો આધાર પ્રોજેક્ટ અંતર્ગત શરૂ કરાયેલા સેન્ટ્રલ કિચન દ્વારા રાજપીપળા શહેરમાં ફૂટપાથ પર પોતાનું જીવન ગુજારતા લોકોને બેઠકનું ભોજન પૂરું પાડવાની માનવીયતાસભર પ્રવૃત્તિ અંતર્ગત રાજપીપળામાં હરસિદ્ધિ માતાજીના મંદિર સામેના વિસ્તારમાં વસવાટ કરતા આવા નિરાધાર પરિવારના સભ્યોને શ્રી પાટીલે આજે સાંજનું ભોજન પીરસ્યું હતું। તેમજ જીવન જરૂરિયાતની તમામ પ્રકારની ચીજ વસ્તુઓની કિટ્સના વિતરણની સાથે દિવ્યાંગ લાભાર્થીઓને સાધન સહાય અર્પણ કરાઈ હતી। ત્યારબાદ નોંધારાનો આધાર પ્રોજેક્ટ માર્ગદર્શિકા પુસ્તિકાનું સાંસદ શ્રી સી આર પાટીલના હસ્તે વિમોચન પણ કરાયું હતું। છોટાઉદેપુરના સંસદ સભ્ય શ્રીમતી ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પર્યુષાબેન વસાવા, નર્મદા સુગર ફેક્ટરી અને ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન અને જિલ્લાના અગ્રણી શ્રી ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી ડી એસ શાહ તેમજ વૈષ્ણવ વણિક સમાજના પ્રમુખ શ્રી તેજસભાઈ ગાંધી, યુવા અગ્રણી શ્રી નીલ રાવ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એન યુ પઠાણ સહિત વરિષ્ઠ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ વગેરે ઉપસ્થિત રહીને ઉપરોક્ત કિટ્સના વિતરણમાં સહભાગી બન્યા હતા। આ પ્રસંગે જિલ્લા કલેક્ટરની શ્રી ડી એ શાહના નોંધારાનો આધાર પ્રોજેક્ટ અંતર્ગત રાજપીપળા શહેરમાં જેમના માથે આકાશની છત અને જમીનનો ઓટલો છે એવા સાવ નોંધારા પરિવારનો સર્વે કરી અને સાવસહાય પરિવારોના સદસ્યને વિવિધ પ્રકારે મદદરૂપ બની અને તેમને સમાજમાં સ્થાપિત કરવા માટે જિલ્લા પ્રશાસને હાથ ધરાયેલા પ્રયાસોની વિસ્તૃત જાણકારી આપી શ્રી પાટીલે આ માનવીયતાસભર પ્રવૃત્તિની વાકેફ કર્યા હતા। આ પ્રવૃત્તિમાં અલગ અલગ એનજીઓને પણ જોડેલ છે, જે જરૂરિયાતમંદ લોકોને અપાતી આ કિટ્સમાં જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ આપી છે। સાથે સાથે તેમને તૈયાર જમવાનું ભોજન જ્યાં હોય ત્યાં પહોંચાડે છે, તે જ રીતે અનુદાન સાથે તેમની તમામ જીવન જરૂરિયાતની સંપૂર્ણ વસ્તુઓ આપી અને એક નવો ચીલો પાડ્યો છે। દરેક અધિકારી, દરેક કાર્યકર્તા આ રીતે કામ કરશે તો દેશની જે સંસ્કૃતિ છે તે સંસ્કૃતિ મુજબ ક્યારેય કોઈ ભૂખ્યો ન સૂઈ જાય કે કોઈ ભૂખ્યો સૂતો નહીં તેવી આ બંને વાતથી પ્રતીતિ છે। બ્યુરો રિપોર્ટ, સ્પેડ ન્યૂઝ 17, રમેશ સત્યની સાથે। અહીંયાના જે જિલ્લા કલેક્ટર છે એમણે જે રીતે લોકોનો સાથ મેળવીને અને સરકારની યોજનાઓને જોડીને 8-11ની અંદર પોતે રાઉન્ડ લઈને આવા કોઈ પણ વ્યક્તિ ભૂખ્યોને સૂઈ જાય એના માટે જે પ્રયત્ન કર્યા છે ખરેખર ખૂબ કાબિલેદાર છે। એમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું, એમને ધન્યવાદ પણ આપું છું। કાર્યકર્તાઓને સાથે જોડ્યા સિવાય એમણે અલગ અલગ એનજીઓને પણ જોડ્યા છે કે જે જરૂરિયાતમંદ લોકોને આખી એક પેટીમાં તમામ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ આપે છે, સાથે સાથે તૈયાર જમવાનું ભોજન એ જ્યાં હોય ત્યાં એમને પહોંચાડે છે અને એ રીતે એમને અન્નદાન સાથે એમની તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂર્ણ આપીને એમણે સરસ એક ચીલો પાડ્યો છે। દરેક અધિકારી અને કાર્યકર્તા જે રીતે જો આ રીતે કામ કરશે તો આ દેશની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ મુજબ ક્યારેય કોઈ ભૂખ્યો ન સૂઈ જાય કે કોઈ ભૂખ્યો નથી સૂતો આ બંને વાત સાબિત થશે। ઓકે।